વરાળિયું શાક એટલે કાઠિયાવાડની ઓળખ અને વરાળિયું શાક જે શિયાળામાં બને છે તે તેમાં ઉમેરાતી સામગ્રી અને બનાવવાની એક અલગના રીતને કારણે તે બધાથી અલગ અને ઉત્તમ બને છે અને તેને કારણે જ કાઠિયાવાડમાં તો વાડીઓમાં જ આ શાકની પાર્ટી થાય છે। તો કિચન સિરીઝમાં હું શીતલ અને આજે આપણે આ વરાળિયું શાક તેની ઓરિજિનલ રીતથી બનાવીએ। વરાળિયું શાક બનાવવા માટે બધી સામગ્રીનું માપ 5 વ્યક્તિને થાય ને તે રીતે લીધું છે, જેના માટે 10 થી 12 નાના બટેટા જેને બટેટી કહીએ છીએ ને તેની છાલ ઉખાડી અને આ રીતે 3/4 સુધી 2 કટ કરી લેવાના છે જેથી ભરી શકાય। એ જ રીતે 6 નંગ નાની ડુંગળી છાલ કાઢી અને 2 કટ લગાવી અને લીધી છે। 8 નંગ નાના રીંગણ લઈશું, તેના આ રીતે અંદરથી 1 કટ લગાવ્યો છે। અહીં મેં રીંગણના ડીટીયાનો થોડો ભાગ રાખ્યો છે। વાડીમાં બનાવાતા વરાળિયામાં આખા ડીટીયા સહિત જ રીંગણ ઉપયોગમાં લેવાય છે। સાથે 3 થી 4 નંગ નાની સાઈઝના ટમેટા પણ આ રીતે 2 કટ કરી અને લીધા છે। તેની સાથે ટોટલ 8 થી 10 ભરી શકાય ને તેવા મરચાં લેવાના છે। આ મરચાંમાં લીલા અને લાલ બંને મરચાં વપરાય છે। પસંદગી પ્રમાણે લીલા લાલ મરચાંનું પ્રમાણ રાખવાનું છે અને તેમાં પણ આ રીતે લાંબો કટ લગાવી અંદરથી બીજ અને બેન કાઢી લીધા છે। વરાળિયા શાકમાં સરગવાની સિંગનું ખાસ મહત્વ હોય છે, તો 2 સિંગને આ રીતે ટુકડામાં કટ કરી દરેક ટુકડામાં એક ઊભો કટ લગાવ્યો છે જેથી તે ભરી શકાય। તેની સાથે વરાળિયા શાકમાં આખા લસણ બાફવામાં આવે છે। અહીં મેં 3 ગાંઠિયા આખું સૂકું લસણ લીધું છે। વરાળિયામાં બધા શાકમાં મસાલો ભરી અને સ્ટીમ કરાય છે, તો પહેલાં મસાલો બનાવી લઈએ, જેના માટે મિક્સરના જારમાં 3 ટેબલસ્પૂન સફેદ તલ, 3 ટેબલસ્પૂન સિંગદાણા ઉમેરી તેને મિક્સરમાં ક્રશ કરી આવો પાવડર બનાવી લેવાનો છે। હવે એક પોળા બાઉલમાં તલ સિંગનો પાવડર છે ને તે કાઢી લઈશું। અહીં મેં પાપડી ગાંઠિયા લીધા છે। વરાળિયા શાકમાં મસાલામાં પાપડી ગાંઠિયા ના હોય ને તો તેને બદલે બેસનની સેવ કે પછી ચવાણું પણ વપરાય છે। આ પાપડી ગાંઠિયા 2 વાટકી જેટલા એટલે કે 50 ગ્રામ ઉમેરશું। હવે જાળનું ઢાંકણ ઢાંકી તેને પણ ક્રશ કર્યા પછી તલ સિંગના ભૂકા સાથે ઉમેરી દેવાનું છે। સાથે જ 12 થી 15 કળી લસણ, 5 થી 6 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ બનાવી છે, જેમાંથી અડધી પેસ્ટ ક્રશ કરેલા ગાંઠિયાના મિશ્રણમાં ઉમેરશું। બાકીની અડધી પેસ્ટનો ઉપયોગ વઘારમાં કરવાનો છે। તેની સાથે વધારે પ્રમાણમાં સમારેલી કોથમીર ઉમેરશું। હવે મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી અને અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું। હાથ વડે જ બધા મસાલા મિક્સ કરી દેવાના છે। આ મસાલો બનાવવા માટે બધા જ મસાલા વધારે ઉમેરાય છે જેથી આ મસાલો ચટપટો ટેસ્ટી બને। બધું મિક્સ થઈ જાય ને એટલે 1 ટીસ્પૂન જેટલી ક્રશ કરેલી વરિયાળી પણ ઉમેરશું। ભરવાના આ મસાલામાં વરિયાળી ઉમેરવાથી આ મસાલાનો એક યુનિક અલગ ટેસ્ટ બને છે અને મસાલો સુગંધીદાર પણ બને છે। હવે બધા શાક સમારીને પણ તૈયાર છે અને ભરવાનો મસાલો પણ બની ગયો છે। તો આ રીતે કટ કરેલા બટેટામાં બનાવેલો મસાલો કટમાં પ્રેસ કરી અને ભરી દઈશું। બટેટું ભરાઈ જાય ને એટલે એ જ રીતે ટમેટાના કટમાં પણ મસાલો ભરવાનો છે। આ જ રીતે અહીં લસણ સિવાય બધા શાકમાં મસાલો કટના અંદર જેટલો સમાય ને તેટલો પ્રેસ કરી અને ભરવાનો છે અને જેટલો મસાલો વધારે પ્રેસ કરી અને ભરાશે ને વરાળિયું શાક બન્યા પછી બધા આખા શાકમાં અંદર સુધી તેનો સ્વાદ આપણને મળશે। અહીં રીંગણ, ડુંગળી, ત્યાર પછી લાલ મરચાં, લીલા મરચાં બધા મસાલો ભરી લીધા છે। ત્યાર પછી સરગવાની સિંગમાં પણ મસાલો ભરશું અને આ વરાળિયા શાકમાં તો ભરેલી સિંગનો એક યુનિક અલગ જ ટેસ્ટ આવે છે જે વરાળિયા શાકના સ્વાદમાં 4 ચાંદ લગાવી દે છે। અહીં લસણ સિવાય બધા શાક ભરી લીધા છે। હવે શાક ભર્યા પછી બાકી રહેલા મસાલાનો ઉપયોગ છે ને એ આપણે શાકની ગ્રેવી બનાવવામાં કરશું। વરાળિયું શાક બનાવતા પહેલાં બધા ભરેલા શાકને બાફવાની એક અનોખી રીત છે। તો તેના માટે ગેસની લો ફ્લેમ પર પાણી ઉમેરી ગરમ થતા સ્ટીમરમાં હોલવાળી પ્લેટ ગોઠવી દઈશું। પ્લેટ ગોઠવાઈ જાય ને એટલે તેની ઉપર આ રીતે કોરું કોટનનું કપડું પાથરી દેવાનું છે।
કપડું પાથર્યા પછી બાફવા માટે શાકમાં જે શાકને ચડવામાં વધારે સમય લાગતો હોય ને તે શાક પહેલાં ગોઠવાય છે. તો આપણે અહીં પ્રથમ મસાલો ભરેલા બટેટા એક પછી એક આ રીતે ગોઠવી દેવાના છે. બટેટા ગોઠવાયા પછી ભરેલી ડુંગળી પણ ગોઠવી દઈશું. વાડીમાં બનતા વરાળિયા શાક મોટા તપેલામાં વધારે પ્રમાણમાં બફાય છે, માટે સૌથી નીચે બટેટાનું લેયર કરાય છે અને તેના ઉપર એક પછી એક શાક ગોઠવાય અને લેયર બનાવાય છે. પણ આપણે તો થોડા પ્રમાણમાં શાક બનાવીએ છીએ અને સ્ટીમરની ડીશ પણ પહોળી છે, માટે બાજુમાં શાક ગોઠવી દઈશું. અહીં જુઓ, બટેટા ડુંગળી સાથે ભરેલા રીંગણ પણ ગોઠવાઈ ગયા છે. ત્યાર પછી સાથે આખું સૂકું લસણ પણ ગોઠવી દઈએ. હવે બટેટા પર ભરેલી સરગવાની સીંગ ઉમેરશું અને તેને પણ સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી લાલ મરચાં અને લીલા મરચાંને પણ રીંગણ અને ડુંગળી પર ફેલાવી અને ગોઠવી દેવાના છે. પણ હા, અત્યારે આપણે ભરેલા ટામેટાં નહીં ગોઠવીએ, કારણ કે તેને બફાતા ઓછો સમય લાગે છે. તેને થોડીવાર પછી આપણે ગોઠવશું. બધું શાક ગોઠવાઈ ગયા પછી ફેલાવેલા કોટનના કપડાને આ રીતે ચારેય બાજુથી ઉપાડી બધા શાક ઉપર ફોલ્ડ કરી અને ઢાંકી દેવાનું છે. વરાળિયું શાક કાપડમાં આ રીતે કવર કરી અને બાફવાથી શાક છે ને તે પ્યોર સ્ટીમમાં બફાય છે, જેથી મસાલાનો સ્વાદ સાથે દરેક શાકની મીઠાશ છે ને તે એકદમ અંદર સુધી જળવાઈ રહે છે, જે શાકને એકદમ યુનિક ટેસ્ટ આપે છે. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસ ઓન કરી અને લો ફ્લેમ પર આ બધું શાક બફાવા દેવાનું છે. અહીં ગેસની લો ફ્લેમ પર શાક સ્ટીમ થતાં લગભગ 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો સ્ટીમરનું ઢાંકણ ખોલી અને સાથે જ કોટનના કાપડ પણ ખોલી અને અંદરથી જુઓ, બધું શાક છે ને તે અધકચરું બફાઈ ગયું છે. બટેટીને ચપ્પુ વડે ચેક કરતાં 70% જેવું તે બફાઈ ગયું છે. બસ બધા શાક આટલા બફાઈને ત્યારે આ સમયે ભરેલા ટમેટાં છે ને તે આ રીતે સ્ટીમ થતાં શાકમાં વચ્ચે ગોઠવી દેવાના છે. ત્રણેય ટમેટાં ગોઠવ્યા પછી ફરીથી કાપડ વડે શાક કવર કરી લઈશું અને સ્ટીમરનું ઢાંકણ ઢાંકી વધારે 10 મિનિટ શાકને બફાવા દેવાનું છે. આ શાક બફાતાને હવે ટોટલ 25 મિનિટ થઈ ગઈ છે અને શાક બફાવાની સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. સાથે કોટનના કાપડ ખોલી અંદરથી સ્ટીમ થયેલા શાકને ચપ્પુ વડે ચેક કરતા જુઓ, બધું શાક વરાળમાં સરસ રીતે સ્ટીમ થઈ ગયું છે અને આખું પણ રહ્યું છે. તો સ્ટીમરને હવે નીચે ઉતારી લઈશું અને બધું શાક ઠંડુ થઈને એ દરમિયાન શાકનો આપણે વઘાર પણ કરી લઈએ. શાકનો વઘાર કરવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર એક મોટી કઢાઈમાં 6 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ ગરમ કરવા માટે ઉમેરશું. વરાળિયું શાક છે ને તે સિંગ તેલમાં જ બને છે અને એમાં સરસ ટેસ્ટ આવે છે, માટે બને ને ત્યાં સુધી આ શાક સિંગ તેલમાં જ બનાવવું. ગરમ થતા તેલમાં 1 ટીસ્પૂન રાઈ, 3/4 ટીસ્પૂન જીરું ઉમેરશું. સૂકા મસાલામાં 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 2 તજ અને લવિંગ, 8 થી 10 આખા કાળા મરી અને 1 બાદિયાન ફૂલ વઘારમાં ઉમેરી દઈશું. આખા મસાલા સતરાવાની સુગંધ આવવા લાગે ને એટલે મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. તેની સાથે 8 થી 10 કળી ઝીણું સમારેલું લીલા લસણને ઉમેરી દઈશું અને મિક્સ કરશું. સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા, 1 ટીસ્પૂન જેટલી આદુ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી અને બધું મિક્સ કરવાનું છે. અહીં આદુ મરચાં લસણ ડુંગળી સતરાવાને 1 મિનિટ જેવો સમય થઈ જાય ને અને વઘારમાં બધું સતરાવાની સુગંધ આવવા લાગે, સાથે જ ડુંગળી લસણનો કલર પણ ચેન્જ થવાની શરૂઆત થાય ને તો આ સમયે તેમાં 2 ટમેટાની પ્યુરી વઘારમાં ઉમેરી દેવાની છે અને મિક્સ કરી દઈશું. સતરાતી ટમેટાની ગ્રેવીમાં શાક ભરી અને વધેલો મસાલો બચ્યો હતો ને તે પણ ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી સાતળશું. તેની સાથે મસાલામાં 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી અને સતરાતા મસાલામાં ગ્રેવીમાં મિક્સ કરશું, જેથી મસાલા બધા સતરાઈ જાય અને ગ્રેવીનો કલર એકદમ સરસ લાલ ચટક આવે. જુઓ, સતરાયેલા મસાલામાં તેલ છૂટું પડી ઉપર આવી ગયું છે. તો આ સમયે લગભગ 2 ગ્લાસ જેટલું પાણી ગ્રેવીમાં ઉમેરી દઈશું અને પાણીને ગ્રેવીમાં મિક્સ કરી અને ગ્રેવીને એકદમ ઉકળવા દેવાની છે. સાથે તેમાં ચાખી અને ઓછું લાગે ને તો તે પ્રમાણે મીઠું, 2 ટીસ્પૂન ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે ઉકળતી આ ગ્રેવીમાં બધા વરાળમાં બફાયેલા શાક છે ને તે ધીરે ધીરે કરી અને ઉમેરી દેવાના છે.
અને બધા શાક વઘારમાં ઉમેર્યા પછી અત્યારે બફાયેલા મસાલા ભરેલા ટમેટા છે ને તે નહીં ઉમેરીએ। પહેલાં બધું શાક મિક્સ કરી અને ઉકળવા દેવાનું છે અને સાથે સાથે આપણે ઢાંકણ પણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવી છે ને તે ઘટ થઈ અને બધા ભરેલા બાફેલા શાકની અંદર સુધી મિક્સ થઈ જાય। વરાળમાં બફાતા બધા મસાલા ભરેલા શાક અને ડુંગળી ટમેટાની મસાલા ગ્રેવી બધું મિક્સ થઈ બનતા આ શાકને એટલે જ વરાળિયું કહે છે। અને જેમ જેમ રસો ઉકળી અને ઘટ થશે ને તેમ આ વરાળિયા શાકની એક અદ્ભુત સુગંધ આવવાની પણ શરૂઆત થઈ જશે। લગભગ 5 થી 6 મિનિટ ઉકળ્યા પછી એકદમ સુગંધ સાથે ઢાંકણ ખોલતા તમે જોઈ શકો છો કે ઉકળી અને ગ્રેવી ઘટ થઈ ગઈ છે અને બધા શાકભાજી સાથે મિક્સ થઈ માપની ગ્રેવી બની ગઈ છે। સાથે ઉમેરેલું બધું તેલ છૂટું પડી ઉપર આવી ગયું છે। બસ આ સમયે મસાલો ભરી અને સ્ટ્રીમ કરેલા ટમેટા પણ છે ને તે પણ ઉમેરી દેવાના છે। સાથે જ સમારેલી કોથમીર પણ સ્પ્રિંકલ કરી દઈશું। ટમેટા છેલ્લે ઉમેરવાનું કારણ એ છે કે મસાલો ભરી અને તે ઓલરેડી બફાઈ તો ગયા જ છે અને શાકમાં છેલ્લે ઉમેરવાથી તે પીરસવા સમયે આખા જ રહે છે અને શાક પણ ઓલરેડી ગરમ છે એટલે થોડા તો તે ચડી પણ જશે। લાલ ચટક કલર તેલવાળી લાલ ગ્રેવી રસરસતું સુગંધીદાર સ્વાદિષ્ટ ભરેલા શાકનું વરાળિયું બની અને તૈયાર છે। જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને। કાઠિયાવાડની ઓળખ સમૂહ આ વરાળિયું શાક શિયાળામાં એક અદ્ભુત સ્વાદ સુગંધ સાથે એક વખત જરૂરથી બનાવજો। કાઠિયાવાડમાં તો આ શાક છે ને તેની વાડીઓમાં પાર્ટીઓ થાય છે અને ત્યારે ખાસ રોટલા સાથે તે પીરસાય છે, પણ રોટલા રોટલી પરોઠા કે પછી ભાખરી સાથે અને એકલું શાક પણ ખાશો ને તો એટલું જ ભાવશે। તો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી વરાળિયું શાક જો હજી તમે ના ચાખ્યું હોય ને તો અત્યારે મળતા મસ્ત મજાના મીઠા શાકભાજીનો ઉપયોગ કરી આ શિયાળામાં આ વરાળિયું શાક જરૂરથી બનાવજો અને આ શાક બનાવવાની રેસિપી તમને પરફેક્ટ લાગી કે નહીં તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો। રેસિપી જો ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો, સાથે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો। ફરી મળશું આવી યુનિક ઉપયોગી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો।